વરસાદ પડ્યો ભારે પડ્યો 3-4 દી પડ્યો કોઈને ઘર બહાર ન નીકળવા દીધા એવો વરસાદ પડ્યો અય ટપુ દાદા એ આપણે તો અહીંયા કાંઈ વરસાદ નથી માણાને તો ગામ હતી તણાઈ ગયા તમાર ડોહા હા ગામ તણાઈ ગયા હા એટલો વરસાદ હા અને ટપ્પા હજી તો આગાઈ છે જ હો તો પણ આપણે છે ને સાવચેતમાં લીજો આઈ તો એ ટપ્પા માલકાનો નાવા પડવું એ ટપ્પા હાબુ હે હાબુ નથી શેમ્પુ છે ફોટો જ દઉં તને ના એ તો હે માર કાકુ તો હાબુ આજ નથી જોઉં આ મજુ નાવાની પણ હેવી બતાવીને મારી બોન કેટલી લાડકી કહેવાય એ હાથ કોઈની એક જ છે મારે મુંજી બોન એ હાથ ભાઈ છે ને એક જ બોન હે એ બેરી એ મારી બોન ને હાસવજે આ 5 દીતા વરસાદ જ એટલો આવે હે ને કે શાય જવાનું જ નહીં એ બોન એ હું ખાઈને જઉં તારા હાટું સરપ્રાઈઝ લેવા હો એ હા એ બેરી એ મારી બોન પાણી માંગે ને તો દૂધ દીજે અને હાસવજે હું હમણાં આવું પાછો એ હોગો નું જઉં છું બાય બાય આ મોટરસાઇકલ માં સડીને બેઠી આ કામનો કેટલો ઉપાડો છે તારો આ કામ કરવાને ખબર પડતી તને નાની હોય એમ કરતી મારો રોયો કઈ વઈજો મારી બોન પાણી માંગે તો દૂધ દીજો આઈ તને દૂધ પાવું હે અલી એ સુમલી એ મારી માય મરતો એ હું જેઠાણી તમે રાયડું નાખો છો એ તું ડોબાઈ જઈ કાઈ ઘરમાં પડી રહે ઓલો તારો ભાઈડો શું કઈ જો હા ભાઈ હાય ભ્રુ તારો ધણી શું કઈ જો મારી બેન પાણી માંગે તો દૂધ દીજો એ દૂધ નહીં આજ તો એને ધરાઈ પાણી પાઈ દેવું છે એ હું કાઈ આમાં સમજી નહીં હો તમારી વાત ગોળ કરો માં હોય એવું મને કાઈ દો એ જેઠાણી એ તમે તો હાવ ગોગા જેવા રે એ તમને ખબર છે આજ 5 દીથાથી વરસાદ કેવો આવે છે એ નંદીઓ નોકરા ને બધું જાતું હશે ટૂટામ ટૂટ અને આને છે ને ખોખલાવીને લઈ જાવી અને ખોકી દેવી ઘોકરામાં જાય જંતર વગાટી ઓઈથી ઓઈલી બધું હાઈતમ કરવાઈ ગયું છે હજી નથી આવ્યું આપણે ભેગ છે આયા મોકો છે મોકા માથે ચોક્કો મારી દેવી અલી વાહ તારો આઈડિયો તો આજા મુંગલીને મારવાનો હારો કેવો પણ મારી માં હાથ ભઈની લાડકી પણ કંદડી કેટલી આપણને બેને એ શેઠાણી ઈ તો તમારી વાત સાચી છે પણ આજ કોઈ ઘીરે નથી હાથ ભયું છે હાથમાંથી એકય ઘીરે નથી આવતા આવે ને તો આનું કામ તમામ કરી નાખી તારો ભાઈ હતો એ જો થાય સરપ્રાઈઝ લેવા હાલ આમ હાલ આમ જાતો આમ બધું મારી માને કરવું ને હા ભાઈ મારી વાત હો બજારે કોઈ એમ કીધું છે કોઈને કે મારી ભાભી મને હોકરામાં નાખવા લઈ જાય તો હોકરામાં નહીં નાખી અરે ઘાસિયત નાખી તારો ભડકો કરી નાખી એ જેઠાણી આપણને બઈને બહુ કંદડી કે એક તો આ 5 દીથાથી વરસાદે નતો રહેતો અને આનો કંટારો એટલો આપણે બે કામ કરીને તૂટી ગયું હાલ હવે તો આનું કામ તમામ કરી નાખ્યું પાછું વળી ઘરે પાકો મામ હાલો Oh no! મમ્મી કરે એ નિસાડે તો જાવું જ પડશે આજ 5 દી થઈ ગયા અને તમે એવા હો કાલે કીધું તું કે ભણવા મૂક્યા હો કાકો કે હજી તો નદી આડી આવશે અને તો હજે હું કહું રેવા દે ને હજે આગાય ફૂલ હે અને નદી તારી કઈ આવશે વાત દવા દેજે મોટી નદી બાકી જ છે એ આજ 5 દી થઈ ગયા એ આ સોડી ઘીરે છે અને વરસાદ એટલો હતો પણ હવે તો આ નદી ની બધું ઉતરે
આ હાલતા હાલતા આવી જાય આનું કઈ નેઠો ન કહેવાય. અહીંથી ને અહીંયા જાતા પણ ઢગલો થઈ જાય, તણાઈ જાય બધું. એ પણ વરસાદ એવો હે ને ઘડીકમાં કાંઈ ન હોય તા તો ઘડીકમાં એટલો આવી જાય ને આમ તો જો આ બધી બાજુ પાણી કે નાખ્યા બધું ધોઈ નાખ્યું. એ બટા હાલ તને આજ તો ભણવા મૂકવા આવી જ છે તારો બાપો ગમે ઈ કે ઉતાવળી આવજો, વાદળા થાય આગળ છે ફૂલ. ભાઈ મારી માં કેદું ની ઉપાડો ભરી દેવો આ તો મારી જ નાખી છે એ સોમલી એટલે કેને આ 2-3 દી થા આપણી બજારમાં નકરા કૂતી રાત રોવે છે આ ગાંડી નું મોત હશે એ રેતી એ હું તો હું કહું છું ખબર હે એ બધાય માણા આપણી બાબડીને વિયા જાય ને પછી આપણે ઓલું સ્ટેટસ ચડાવશું કુદરત તારા ખજાને ખોટ શું પડી હવે હાથ ભય વારી હાથ ભય તારા આજ ઘેરે નથી ને એટલે તને મારી માં મારી નાખી છે એ તું અમારું લોહી પી જઈશો રોજ હારું હારું ખાસ મારી માં આલા પાણીમાં માછલા ખાઈ મરી જાતી મારી માં મોટી બને તારો ઘોઘરો બંધ રાખ ને આ મારા કો ખાંભર છે એ હાલ દીસુ બેટા એ હાલ એ હાલો હાલો. એ કાદયા હારું હે ને એ અમને તો હારું હે પણ આ તમે આવા વરસાદન્યું અને આ નદી એટલી જાય હે અને કોઈ દી આનકા આવો ને નતર શ્યાં જાવ તઈને દયા શાય ને આમાં નણંદે જીત કરી છે ને કે અમારે હોકરા જોવા જાવ છે ભાભી તે અમે બે માં નણંદ લાડકી હે ને એટલે અમે હોકરો દેખાડવા જઈ કદી પાણી જોયું નથી ને પણ એ ઈને તો ન ખબર પડે પણ તમને બેન ન ખબર પડતી કે આવા વરસાદનું નો લાઈન જવાય હાલે એવું નથી મળ્યું એ પણ દયા અને બે આવડી ઢાઢા જેયું હારે હે તેને દેખાડવા લઈ જાય તને ખબર છે અમારે આ હાથ ખોટની માં નણંદ છે હાથ ભાઈ વસારે શું કરું એ બીજું મારી એની ભાભીઓ જાયું નથી તેને બે હતું તે કીધું નથી દેખાડી આવી એ લાપ મૂકને તું હાલને આને સ્કૂલ લઈ જવાની હોય તો એ જાવ અને નદી બદીની ધ્યાન રાખજો ને જાયશો તણે જોડન્યું. મારી માં મારા ભાર્યા નથી ઉપાડો ભરવાનું ચાલુ કર્યું નથી અને મત થયું એ રેખા બેન એ જો તો ખરા કે છે મારે તમારું છોકરું રમાડું છે એ મારે તારા જેવું મારું છોકરું ઊંઘું નથી કરું નાની માની એ અમારા ઘરમાં નાનું એવું ઢીંગલું આવે ને ઈ પેલા તો તને મારી નાખી છે એટલે તું રમાડ ને તો ઈ છોકરોય મૂંગું થાય આમ મારી માં હજી તો આટલી પાણી છે આમ જા ઓલું કેટલું પાણી જાય છે બે કાંઠા નંદી જાય છે ને મારી માં ઈમાં ઠોકી દેવી છે આ વાહે કો કોરા સારા છે કે ખાય ઘા અને ઓલી નદીમાં ઠોકીને દીવું જાય આમાં નાખી દે એ આમ તણાતી મારી માં વઈ જશે તારો ધણી પૂછે તો કીજે કઈ અમને ન ખબર નકર આપણને બે હાડકા ખોખરા કરી નાખશે આમ મર કાયકા આ ટપુ દાદા એ તમાર ડોકું તણાતું હવે આમ જોવો તો બાજુ મારે છે એટલે હા ના તો ગાડી પાડતું આવે છે મને ધબધા નથી આવતું કાઢલા જોવા દે
તો બાપા પાણી ઘણું તણાસ કરે છે. ઓ ધોય તું જા. મને આવડતું નથી ને હું આવે. સિગ્નલ એ હલવે અંકલ લેટર એ પડી નો લેટર હલવારો વિયાવો અંકલ. ટપુ દાદા લે, હવે આજ. એ છોડી એ તારું બાપ આવન તને ખબર તો હે નદીઓ નાળા કેટલા થાય છે આવામ પાણીનો વિશ્વાસ કરાય અને કયા ગામની હો ટપુ દાદા આ તો મૂંગી છે કયા ગામની હોય તો કે એ ટપુ દાદા આ તો આ ઉપરના ગામની લાગે છે અને આ બિચારી તણાતી એવી હે ટપુ દાદા આ તો ભગવાન માતાજીની દયા કહેવાય નકર કોઈ દી આ નદી કેટલી જાય છે કોઈ માણસ જીવે ખરું ટપુ નો દાદા જીવે નો. હે? હવે આને ભગવાને લાજ રાખી હો. એ છોડી એ પણ તું આ પાણી પડી કેમ જઈ તો કે એ છોડી એ હું તને પૂછું છું પણ કયા ગામની હોય એ તું કે તો હું તને મૂકી દઉં તે તારું ગામ ભાર્યું છે એ ટપુ દાદા હાલો આને ઓલીના ગાય મૂકી આવી હાલો મૂક કે બીજું શું ઘરના બિચારા કેટલા ઉપાધિ વાત કરતા જોતા હોય છે ખરેખરી. ભાઈ હાલો હાલો એ તેના ઘરના હાસી ખબર હોય તો બાપા કેમ પાણી પડી જાય હે હા હાલો આપણે હરવે હરવે નીકળી જા અંકલ છે ને લા. બી જઈ ગયા બાપા બિચારી